નમસ્કાર, હું રાજ. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. માંજલપુર વિધાનસભાની ચૂંટણીનું ચિત્ર હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર જોવા મળશે. 5 અન્ય ઉમેદવાર કે જેઓએ ફોર્મ ભર્યા હતા તેઓના ફોર્મ રદ થયા છે અને માત્ર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારનું જ ફોર્મ માન્ય ગણાયું છે. એટલે કે હવે સતીશ પટેલ અને ભીખાભાઈ રબારી વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળશે. આજરોજ 145 માંજલપુર વિધાનસભા બાય ઇલેક્શન માટે સ્ક્રુટિનીની પ્રક્રિયા યોજાઈ હતી. ગઈકાલ સુધી કુલ 15 ફોર્મ્સ 7 ઉમેદવારના આવ્યા હતા, જે પૈકી 2 ઉમેદવાર ડમી ઉમેદવાર હતા, એટલે કુલ 5 ઉમેદવારના ફોર્મ આવ્યા હતા. જે પૈકી આજે સ્ક્રુટિનીની પ્રક્રિયામાં કુલ 2 ઉમેદવારના ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે અને 3 ફોર્મ અમાન્ય કરવામાં આવ્યા છે. જે ફોર્મ નંબર 4 આપણે ઇસ્યુ કર્યું છે આજે, એમાં 2 ઉમેદવાર છે, એક ભારતીય જનતા પાર્ટી અને એક ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. આ 2 ઉમેદવારના ફોર્મ માન્ય રાખવામાં